नमस्कार, उज्जवल भारत न्यूज में आपका स्वागत है। वलसाड़ में पहली बार द गुज्जू बॉय रेस्टोरेंट आपके लिए लेकर आया है काठियावाड़ी पंजाबी चाइनीज फास्ट फूड और लाइव गाठिया भजिया। स्वादिष्ट खाने के साथ सेल्फी पॉइंट भी। अरे कहाँ वलसाड़ का नया गुज्जू बॉय और कहाँ। नमस्कार, उज्जवल भारत न्यूज में आपका स्वागत है। सूरत जिले के बाद अब वलसाड़ जिले में भी आम आदमी पार्टी ने अपने कदमों को कर लिया है मजबूत, और इन्हीं मजबूत कदमों के साथ, मजबूत इरादों के साथ आज आम आदमी पार्टी ने अपनी पार्टी कार्यालय वलसाड़ जिले में आज उसका उद्घाटन भी कर लिया है। इस उद्घाटन समारोह में सूरत से राम धड़ुक जी, जो आम आदमी पार्टी के प्रदेश संगठन मंत्री है, वो भी यहाँ पर आज आए थे। साथ में वलसाड़ के धर्मपुर तालुका के कांग्रेस के पूर्व विधायक, उन्होंने भी आज आम आदमी पार्टी में आज जुड़ गए हैं, जिनका नाम है ईश्वर भाई पटेल, जो पूर्व विधायक कांग्रेस के थे, जिन्होंने आज आम आदमी पार्टी में जुड़ने का निर्णय कर लिया है और वे आज आम आदमी पार्टी में जुड़ गए हैं। वलसाड़ जिले के आम आदमी पार्टी के प्रेसिडेंट श्री जीतू भाई भी आज यहाँ पर इस कार्यक्रम में मौजूद थे। अनेक कार्यकर्ता शशि सिंह राजपूत के साथ जतिन भाई पटेल भी यहां पर आज मौजूद थे। अनेक कार्यकर्ताओं के साथ आज एक उद्घाटन समारोह का एक शानदार यहां पे किया गया कार्यक्रम। मीडिया कर्मियों के साथ इस शुभारंभ के लिए हम सब ने आज बधाई दी है। उज्जवल भारत न्यूज, देश की प्रखर आवाज। आरती सिरोही रिपोर्टर के साथ सीमा भट्टाचार्य, संवाददाता वलसाड़ जिले से, धन्यवाद। શું કારણ રહ્યું છે કોંગ્રેસ છોડીને આમ આદમી પાર્ટીમાં જવા દે? કારણ આજે કોંગ્રેસ ધીમે ધીમે નબળી પડી રહી છે, અને જે રીતે ગુજરાતમાં 25 વર્ષથી કોંગ્રેસ સત્તામાં આવી નથી, અને જે રીતે લોકોને મદદરૂપ થવું જોઈએ એ થઈ શકતા નથી, એટલે લોકોને મદદરૂપ થવું હોય તો કોઈ સારી પાર્ટી, ઈમાનદાર પાર્ટી જોઈને મેં કોંગ્રેસને રાજીનામું આપ્યું છે, અને આજે આમ આદમી પાર્ટી આજે જે દિલ્હીમાં કામ કરી રહી છે એનાથી જે લોકોને કામો થયા છે, એ શિક્ષણના હોય, આરોગ્યના હોય, વીજળીના હોય, પાણીના હોય, કે નાની નાની બાબતમાં પણ જે રીતે પાર્ટી લોકોને મદદરૂપ થાય છે, ગરીબોને, આમ જનતાને અને મધ્યમ વર્ગને, જે ત્યાંના લોકોને સુખ સગવડ મળી છે, એ જ સુખ સગવડ અને એ ગુજરાતમાં પણ થાય એની એવી લાગણી સાથે મેં આજે આમ આદમી પાર્ટીમાં આગામી દિવસમાં સરપંચની ચૂંટણી પણ આવી રહી છે, કઈ રીતે કામગીરી રહેશે ધરમપુર વિસ્તારમાં? ધરમપુર અને વલસાડમાં, સમગ્ર વલસાડમાં આમ આદમી પાર્ટીના દરેક ગામમાં ઉમેદવારો અમે ઉભા રાખીશું, અને આમ આદમી પાર્ટી કરીને એ સરપંચોને ચૂંટણી લાવવાની કોશિશ કરીશું। जिस प्रकार से दिल्ली में शिक्षा को बहुत ज़्यादा वेग मिला है, शिक्षा को परिवर्तन मिला है, क्या उसी प्रकार से वलसाड़ जिले में भी हम ये उम्मीद कर सकते हैं कि आम आदमी पार्टी शिक्षा को भी उतना ही उत्तीर्ण कक्षा तक लेके जाएगा? हाँ, जो दिल्ली में शिक्षा का काम चल रहा है, यही काम वलसाड़ में और पूरे गुजरात में करना ये आम आदमी पार्टी। सरकारी स्कूलों की जो हालत है हमारे वलसाड़ जिले में, क्या आपको लगता है कि आम आदमी पार्टी उसके लिए काम करेगा? हाँ, 100% लगता है ना, आम आदमी जब आएगी तब सरकारी स्कूलों और खानगी स्कूलों जो अभी जो शिक्षण दे रहे हैं उससे भी अच्छा सरकारी स्कूल शिक्षण दे रहे हैं। मारू नाम राम धड़ुक छे, हूँ आम आदमी पार्टी नो प्रदेश संगठन मंत्री छे। अरे वलसाड़ जिले में आम आदमी पार्टी कई रीते कार्यवाही करते हैं, कया कया मुद्दा ने लेने आगे चलते? आज रोज दक्षिण गुजरातनी अंदर अमे सवारे तापी जिल्लानी अंदर कार्यालयनो शुभारंभ करीने आव्या छीए, अने त्यां पण एक प्रतिष्ठित आगेवान शिक्षण साथे जोड़ेला व्यक्ति बिपिनभाई चौधरीनो प्रवेश करायो, त्यारबाद साथे साथे ईश्वरभाई पटेलनो पण प्रवेश गुजरातना प्रदेश अध्यक्ष गोपालभाई इटालियानी हाजरीनी अंदर थयो छे, त्यारबाद अमे ईश्वरभाई पटेलनी अध्यक्षतामां आजे वलसाड जिल्लानुं कार्यालय खोलवा माटे जई रह्या छीए। વલસાડની અંદર અમારી આમ આદમી પાર્ટીથી સારું સંગઠનનું કામ અત્યારે ચાલી રહ્યું છે, ઘણા બધા વલસાડ જિલ્લાના સામાજિક કાર્યકર્તાઓ, અલગ અલગ પ્રોફાઇલના લોકો, ભણેલા શિક્ષિત લોકો, દરેક વ્યક્તિ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે।
आगामी दिवसोनी अंदर 2022 ने लई अने छेल्ला एक महीनाथी सतत अमारी अलग अलग तालुकाओमां जॉइनिंगना प्रोग्रामो पण थई रह्या छे अने आ कार्यालयना माध्यमथी अमे खूब झड़पथी आवनारा अठवाडियानी अंदर वलसाड जिल्लानी टीम पण अमे जाहेर करीशुं अने साथे साथे दरेक तालुकानी टीम पण आ अठवाडियानी अंदर जाहेर करवामां आवशे अने साथे साथे जे वलसाड जिल्लाना जे काही लोकल प्रश्नो छे दरेक तालुकाना प्रश्नों से बता जे अलग अलग है तो स्थानिक लेवले प्रश्न ने पण उठावीशुं अने गुजरातनी अंदर जेवी रीतना ईश्वर भाई बात करी अने अमारा पार्टीना गोपाल भाई इटालिया जे बात करी रह्या छे के आम आदमी पार्टी एक एवी पार्टी छे जे बीजेपी कांग्रेस थी अलग राजनीति करे छे लोकोना शिक्षणनो मुद्दो होय स्वास्थ्यनो मुद्दो होय सामान्य लोकोने स्पर्शती सामान्य सुविधाओनो जे काही प्रश्न होय એ બધા પ્રશ્નોને આગળ કરી અને આગળ વધે છે અને આવનારા દિવસોની અંદર વલસાડ જિલ્લાના જે કાંઈ સ્થાનિક મુદ્દાઓ છે એને લઈ અને ખૂબ આક્રમકતાથી આમ આદમી પાર્ટી આંદોલનો કરશે તો આજે અમે આ કાર્યાલયનો શુભારંભ કરવા જઈ રહ્યા છીએ તો એમની કરીને ઈશ્વરભાઈ જ્યારે તમારી સાથે જોડાયા છે તો આગામી ચૂંટણીમાં ધરમપુરમાં કેટલો ફાયદો થશે આગામી ચૂંટણી આગામી જે ચૂંટણી આવનાર છે સરપંચની ઈશ્વરભાઈ જોડાયા છે તો ધરમપુરમાં કેટલો લાભ મળશે આમ તો સમગ્ર ગુજરાતની અંદર અમે જે આવનારી નવેમ્બરની અંદર જે સરપંચની ચૂંટણી આવે છે તો એમની અંદર મેન્ડેટ નથી હોતો પણ સમગ્ર 18,000 ગામની અંદર અમારા કાર્યકર્તાઓ સરપંચની ચૂંટણી લડશે પેનલના ઉમેદવારો પણ અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ લડશે આમ દરેક ગામની અંદર ઓછામાં ઓછા અમારા 10-20 કાર્યકર્તાઓ સક્રિય રીતે કામ કરે અને વધારેમાં વધારે સરપંચો સાથે આમ આદમી પાર્ટી જીત મેળવશે અને ત્યારબાદ એ બધાના બૂથ લેવલની કામગીરી કરી અને અમે 2022ની રણનીતિમાં આગળ વધીશું 2022ની અંદર સમગ્ર ગુજરાતની જનતા અત્યારે બીજેપી અને કોંગ્રેસથી છેલ્લા 25 વર્ષથી ત્રસ્ત છે અને આમ આદમી પાર્ટીના એક ઈમાનદાર વિકલ્પ શિક્ષિત વિકલ્પને આવકારવા માટે આતુર છે અને એનું પરિણામ છે કે સુરતની અંદર આમ આદમી પાર્ટીને ખૂબ સારો આવકાર મળ્યો છે અને અત્યારે આમ આદમી પાર્ટીની જનસંવેદના યાત્રા સમગ્ર ગુજરાતમાં ફરી રહી છે અને ખાસ કરી અને છેલ્લા 17 દિવસથી સૌરાષ્ટ્રની અંદર ફરી રહી છે અને જે જનસમર્થન મળી રહ્યું છે અને એક પછી એક સારા પ્રતિષ્ઠિત લોકો આમ આદમી પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે એમનો સીધું સાદું ઉદાહરણ છે કે લોકો આમ આદમી પાર્ટીને વિકલ્પ સ્વરૂપે સ્વીકારવા માટે તૈયાર છે અને આમ આદમી પાર્ટી પણ લોકોને સારો શિક્ષિત ઈમાનદાર વિકલ્પ આપવા માટે સતત આગળ વધી રહી છે સૌથી મહત્વપૂર્ણ પ્રશ્ન એ છે કોરોનાના મહામારી પછી વલસાડ જિલ્લા નહીં પણ પૂરેપૂરો દેશમાં બેરોજગારી ફેલાઈ ગઈ છે તો એ રોજગાર માટે તમે લોકો શું કરવા માંગો છો કેવી રીતે તમે રોજગાર આપશો એના માટે કંઈ તમે રૂપરેખા બનાવી છે સૌ પ્રથમ તો આપણે કોરોનાની વાત કરી તો કોરોનાની બીજી લહેરની અંદર સમગ્ર દેશ અને ખાસ કરીને ગુજરાતની અંદર કાળો કેર વર્તતો હતો કોરોના મહામારી કુદરતી બીમારી છે પણ એને લડવા માટે સરકાર પાસે છેલ્લા 25 વર્ષમાં પૂરતા સંસાધનો નહોતા કોઈ ઓક્સિજન બેડની કમીને લીધે ઓક્સિજનની કમીને લીધે વેન્ટિલેટરની કમીને લીધે મોટાભાગના લોકોના મૃત્યુ થયા છે સરકારે આ ગુજરાતની અંદર આંકડાઓ છુપાવવા માટેનું ખૂબ મોટું ખોટું કામ કર્યું છે સરકારના કહેવા પ્રમાણે 3,500 થી 4,000 લોકો મૃત્યુ પામ્યા છે પણ અત્યારે અમારી જે જનસંવેદના મુલાકાતના માધ્યમથી અમે સમગ્ર ગામે જઈએ છીએ જે કોરોના મહામારીની અંદર આ સરકારની બેદરકારીને લીધે જે મૃત્યુ પામ્યા છે એમના પરિવારના દુઃખમાં સહભાગી થવા માટે એમને આશ્વાસન આપવા માટે આમ આદમી પાર્ટીનું શ્રેષ્ઠ નેતૃત્વ એમને શ્રદ્ધાંજલિ પાઠવે છે સાથે સાથે અમે લોકોને કહી રહ્યા છીએ કે જે દિલ્હીની અંદર દિલ્હી સરકારે કેજરીવાલે જે કોરોનાથી મૃત્યુ પામેલા પરિવારજનોને સહાય કરવા માટે 50,000 રૂપિયા પરિવારને આપવાની જાહેરાત કરી છે સાથે સાથે એવા પરિવારો કે જ્યાં બાળકો નિરાધાર બન્યા છે કે જેમના ઘરે કોઈ કમાવાવાળું નથી અને ઘરનો આધારસ્તંભ ગુમાવ્યો છે એવા પરિવારને એવા બાળકોને શિક્ષણ માટે 2,500 રૂપિયા દર મહિને પેન્શન આપવાની પણ સરકારે જાહેરાત કરી છે અને એ શિક્ષણની જવાબદારી પણ સરકારે લીધી છે તો આવી જવાબદારી પણ ગુજરાત સરકારે સ્વીકારી અને આ કોરોના મહામારીની અંદર જે લોકો મૃત્યુ પામ્યા છે એમને સૌપ્રથમ તો મદદ કરવી જોઈએ બીજું કે આ કોરોનાની અંદર સરકાર રોજગારી આપવામાં નિષ્ફળ ગઈ છે ધંધા અને રોજગાર પડી ભાંગ્યા છે તો એ ધંધા અને રોજગારને કેવી રીતના બેઠા કરી શકાય એમાં ધ્યાન આપવાને બદલે સરકાર અલગ અલગ દિશાઓની અંદર ધ્યાન ડાયવર્ટ કરી રહી છે
જ્યારે કોરોનાની અંદર સેકન્ડ વેવ ચાલતી હતી અને ગુજરાતની અંદર સમગ્ર દેશમાં લોકો ટપોટપ મરતા હતા, મૃત્યુ પામતા હતા, એવા સમયે પ્રધાનમંત્રી આપણે બંગાળની અંદર પશ્ચિમ બંગાળમાં મોટી મોટી રેલીઓને સંબોધન કરી રહ્યા હતા, તો એક સ્પષ્ટ સંદેશ છે કે ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર હોય કે ગુજરાતની સરકાર હોય, એને લોકોની કંઈ પડી નથી. તો આવા સમયે આમ આદમી પાર્ટી વિશ્વાસ અને ભરોસા સાથે જે જનસંવેદના યાત્રા કરે છે અને લોકોને ખાતરી આપે છે કે આમ આદમી પાર્ટીની 2022માં સરકાર બનશે, તો ચોક્કસથી અમે આ દરેક પીડિતોને મદદ પણ કરીશું, રોજગારીની નવી તકો પણ ઊભી કરીશું અને આવનારા સમયની અંદર અમે એ બાબતની જાહેરાતો પણ કરીશું. અવાજને લોકો સુધી પહોંચાડવા માટે ખૂબ ઈમાનદાર માધ્યમ હોય તો એ તમારું છે, પ્રેસ મીડિયાનું માધ્યમ. તો એમાંથી ચોક્કસથી તમે પ્રજાલક્ષી સહકાર આપજો. અમારી પોલિટિકલ એક્ટિવિટીમાં સહકાર નથી માંગતા. અમે એમ કહીએ કે જનતાનો મુદ્દો હોય, કોઈ પણ પાર્ટી ઉઠાવે, જ્યારે પણ ઉઠાવે, જનતાનો મુદ્દો હોય તો ચોક્કસથી જનતાની સાથે તમે ઊભા રહેજો, તો જનતાનું કલ્યાણ થશે. અલ્ટિમેટલી બધા જ લોકોનું કલ્યાણ કરવા માટે જ આવીએ છીએ. મની કે બાદ અબ સબ કુછ ધીરે ધીરે અનલોક હો રહા હૈ, તો રેસ્ટોરન્ટ કે લિયે નઈ જગહ આપકે વલસાડ કે આસપાસ હી આપકો મિલ રહી હૈ. પાનેરા પાર્ટી વલસાડ, સંપર્ક કીજીએ નીચે દિયે ગયે સંપર્ક સંખ્યા પર. ઇસ સંવાદ કે સહ પ્રાયોજક હૈ તન્વી બ્યુટી પાર્લર બિલી મોરા. ઇસ ચેનલ કો લાઇક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ જરૂર કરે. ધન્યવાદ. ઉજ્જવલ ભારત ન્યૂઝ, દેશ કી પ્રખર આવાજ. વિજ્ઞાપન કે લિયે સંપર્ક કરે 9106108332. ઉજ્જવલ ભારત ન્યૂઝ, देश की प्रखर आवाज़.